Hello friends, good morning. Today we can discuss about ion exchange chromatography. The first introduction of ion exchange chromatography. Ion exchange chromatography is a type of liquid and solid chromatography in which the separation is carried out in a column containing the resin which cut the absorbent. કે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી જે છે એ લિક્વિડ અને સોલિડ પ્રવાહી અને ઘન પદાર્થ માટે ટૂંકમાં એના સેપરેશન માટે કેરીડ આઉટ કરવામાં આવે છે કે જેમાં કોલમ હોય છે ને એ કોલમની અંદર રેઝિન હોય બરાબર. એ રેઝિન જે છે એ એબ્સોર્બન્ટને ટૂંકમાં સાથે પ્રક્રિયા કરીને ટૂંકમાં આયન જે છે એનું સેપરેશન કરે છે. In ion exchange chromatography has widely been used in separation of components which are ionic or which can be made ionic in nature. કે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી જે છે એ ક્યાં તમે ઉપયોગ કરી શકો તો કે કમ્પોનન્ટના સેપરેશનમાં કે જ્યાં કમ્પોનન્ટ જે છે એ આયન બની શકતા હોય બરાબર કે જેના ઉપર પ્લસ ચાર્જ અને માઇનસ ચાર્જ આવી શકતો હોય અને આયન બનાવી શકતા હોય ત્યાં તેનો ઉપયોગ થઈ શકે છે અથવા તો તેની નેચર જે છે એ આયનિક કમ્પાઉન્ડ બનાવવાનો નેચર હોય તો ત્યાં તમે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી લાગુ કરી શકો છો. In ion exchange chromatography, reversible exchange of ion is effected between ions and liquid phase. A solid insoluble compound containing ionic site કે જે છે એ ટૂંકમાં લિક્વિડ ફેઝ હોય એક અને સોલિડ કમ્પાઉન્ડ હોય તો એનો સોલિડ ફેઝ હોય એ બંનેની વચ્ચે ટૂંકમાં આયનનું રિવર્સિબલ એક્સચેન્જ થાય. પ્લસ ચાર્જ વાળો હોય તો એ માઇનસ ને માઇનસ વાળો હોય એ પ્લસ લઈ જાય બરાબર. એ રીતે જે છે એ ખેંચી જાય. તમને યાદ હોય તો આપણે કપડા માટેની મિસેલ રચના આવતી ઇફ યુ નો ડેટ કે તમને ખ્યાલ હોય તો એ કપડાની જે મેલ ખેંચવાની મિસેલ રચના છે એમાં એનો પૂંછડીવાળો ભાગ ને માથાવાળો ભાગ આવતો તો બંનેના ચાર્જ જે છે એ રિવર્સ ચાર્જ હોય એટલે રિવર્સ ચાર્જની વચ્ચે ટૂંકમાં ખેંચીને લઈ જાય બરાબર. તો એ રીતે પ્રક્રિયા થતી હોય છે. હવે આપણે એની ડેફિનેશન જોઈએ તો ion exchange was first reported by two British agricultural chemists in 1850. 1850માં સૌથી પહેલી જે બ્રિટિશ પેલા વૈજ્ઞાનિક હતા એમણે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફીની શોધ કરી હતી. એનાથી આગળ આપણે જોઈએ તો મોડર્ન આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી જે છે એ રેઝિન જે છે એ સૌથી પહેલાં 1935માં એડમ્સ અને હોમ્સ નામના વૈજ્ઞાનિકે ટૂંકમાં બનાવેલા હતા એમને ડેવલપ કરેલી હતી. તે રેઝિન consists of this dimensional network of polymeric chain cross-linked with short chain containing insoluble functional group. કે આખી જે છે એ પોલિમેરિક ચેન હોય છે જે ક્રોસ લિંકેજ થયેલી હોય. તમને આજે જ્યારે એનઆઈએન ને કેટાયનના રેઝિન જોશું ત્યારે તમને ખ્યાલ આવશે કે કઈ પ્રકારની ચેન હોય છે અને એ ચેનમાં ઇનસોલ્યુબલ ક્રિયાશીલ સમૂહ રહેલા હોય છે કે જે આપણા દ્રાવણમાં ઓગળતા નથી. હવે એની ડેફિનેશન જોઈએ તો કે આયન એક્શન મે બી ડિફાઇન એઝ અ રિવર્સિબલ રિએક્શન કે આ એક પ્રકારનું રિવર્સિબલ રિએક્શન છે ઇન વિચ ફ્રી મોબાઇલ આયન ઓફ એ સોલિડ કોલ્ડ આયન એક્સચેન્જ કે જે ફ્રી ગતિ કરતા જે આયન્સ હોય છે એને ટૂંકમાં તમે આયન એક્સચેન્જ કહો છો. આર એક્સચેન્જ ફોર ડિફરન્ટ આયન એક્સચેન્જ ઓફ સિમિલર ચાર્જ કે એનો ચાર્જ જે હોય છે એ સેમ ચાર્જ હોય છે અને ડિફરન્ટ આયન જે છે એ ટૂંકમાં એક્સચેન્જ કરે પણ સિમિલર ચાર્જવાળા in present in the solution. Most of ion exchanger for practical use consists of an insoluble organic polymer into which a charge group has been introduced in some suitable manner. કે મોટા ભાગના જે આયન એક્સચેન્જ છે એનો પ્રેક્ટિકલ યુઝ તમે કરો ત્યારે ઇનસોલ્યુબલ ઓર્ગેનિક પોલિમર જે છે એનું ચાર્જ ગ્રુપમાં ઇન્ટ્રોડક્શન થાય. ધ બેકબોન ઇઝ જનરલી એ સ્ટ્રાઇલિન ઓર ડાયવિનલ બેન્ઝીન કે એનો જે મૂળ એલિમેન્ટ છે અથવા મૂળ કમ્પાઉન્ડ જે છે એ સ્ટાઇલિન અથવા તો ડાયવિનલ બેન્ઝીન હોય છે. It is usual to introduce charge group into cellulose fiber. બરાબર કે ચાર્જ ગ્રુપ તરીકે કોણ હોય તો કે કાપડનું જે આપણે ફંક્શનલ ગ્રુપ કહીએ ને સેલ્યુલોઝ એ સેલ્યુલોઝના ફાઇબર હોય છે. એન્ડ રેઝિન્સ આર અવેલેબલ ઇન ધ ફોર્મ ઓફ ગ્રેન્યુઅલ ઓર બીડ કે જે રેઝિન હોય ગ્રેન્યુઅલ એટલે નાના નાના દાણા જેવા હોય છે અથવા તો એની બીડ ફોર્મમાં હોય છે. where different chain are cross-linked with each other forming a network structure. આ બધા જોડાઈને આખું નેટવર્ક સ્ટ્રક્ચર બનાવે છે.
ત્યાર પછીનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે ગીવ ધ ટાઈપ ઓફ રેઝિન્સ, કે રેઝિન્સની જે છે એ તમારી ટાઈપ કહેવાની છે. તો એ ટાઈપમાં બે પ્રકાર છે રેઝિન્સ. પેલું છે કેટાયન એક્સચેન્જ રેઝિન અને બીજું છે એનાયન એક્સચેન્જ રેઝિન. કેટાયન એક્સચેન્જ રેઝિનમાં આપણે જોઈએ તો કે કેટાયન એક્સચેન્જર આરે હાઈ મોલેક્યુલર વેઇટ, કે એનો મોલેક્યુલર વેઇટ કેવો હોય છે, હાઈ હોય છે. એન્ડ ક્રોસ લિંક પોલિમર હેવિંગ સલ્ફોનિક કાર્બોક્સિલિક, કે ક્રોસ લિંક જે છે એ સલ્ફોનિક કાર્બોક્સિલિક ધરાવે છે, SO3H ગ્રુપ. અને ફિનોલિક ગ્રુપ જે છે ઇન્ટિગ્રલ પાર્ટ હોય છે રેઝિનનું. An equivalent amount of cation, thus the cation exchange is nothing but a polymeric anion to which active cation are attached. કે કેટાયન એક્સચેન્જર જે છે એ પોલિમરિક એનાયન છે, પણ એમાં જે કેટાયનનો પાર્ટ છે પ્લસ ચાર્જ જે છે એ જોડાયેલા હોય છે, બરાબર, કેટાયન એક્સચેન્જર તરીકે. તો હાઇડ્રોજન આયન્સ આર મોબાઇલ એન્ડ એક્સચેન્જેબલ વિથ કેટાયન્સ. હાઇડ્રોજન આયન જે છે એ એક્સચેન્જેબલ હોય અને કેટાયનની હારે ટૂંકમાં ચેન્જ થઈ જાય, એટલે COO માઇનસ બને, HSO3 માઇનસ બને અને O માઇનસ બને, જે રેઝિન નેટવર્ક હારે અટેચ રહે છે. એ કેટાયન એક્સચેન્જનું આખું રેઝિન જોઈએ તો ડાયવિનાઇલ બેન્ઝીન લેવાનું, CH ડબલ બોન્ડ CH2 બેન્ઝીન, અને એનું પોલિમરાઇઝેશન કરવાનું ડાયવિનાઇલ બેન્ઝીન આવે એટલે CH ડબલ બોન્ડ CH2 CH ડબલ બોન્ડ CH2 બંનેનું પોલિમરાઇઝેશન થાય, SO3H આવે એટલે આખી લિંક બને, જેને કેટાયન એક્સચેન્જ રેઝિન કહેવાય. બરાબર. હવે આ પ્રક્રિયા કઈ રીતે કરશે તો કે કેટાયન એક્સચેન્જર જે છે એને સોલ્યુશનમાં સોલ્ટ તરીકે મૂકવામાં આવે. સમ ઓફ ધી H પ્લસ આયન ઓફ ધ રેઝિન enter the solution and in equivalent amount of cation of the salt get attached to the resin. બરાબર, એ રેઝિન આને અટેચ થઈ જાય. and this reaction may be represented as follow, કે એ જે રિએક્શન છે આ રીતે લખી શકાય. કેટાયન હોય તો RH પ્લસ પ્લસ Na પ્લસ મેટલ આયન આરે જોડાઈને RNA પ્લસ બનાવે એટલે H પ્લસ છૂટું પડે. જો એનાયન હોય તો R પ્લસ OH માઇનસ પ્લસ Cl માઇનસ એટલે R ઇન્ટુ Cl માઇનસ પ્લસ OH માઇનસ. તો રેઝિન અને નેગેટિવ આયન જોડાઈ જાય. The resin having sodium ions producing the above reaction can exchange this ion with other cation. The reaction with calcium ion may be represented as follow: RH plus Ca plus 2 R2 Ca plus 2 plus 2H plus એટલે ROH માઇનસ બને વત્તા SO4 માઇનસ 2 R2SO4 માઇનસ 2 પ્લસ 2OH માઇનસ. તો આ રીતે કેટાયન રેઝિન હોય છે. બરાબર. હવે આપણે બીજો પ્રકાર જોઈએ તો કે જેને આપણે કહીએ છીએ એનાયન exchange resin. An anion exchange resin is a polymer having amine or quaternary ammonium group, કે એમાં એમાઇન હોય છે અથવા તો ચતુર્થક એમોનિયમ ગ્રુપ હોય છે. ઇન્ટિગ્રલ પાર્ટ તરીકે રેઝિનમાં ઇક્વિવેલન્ટ એનાયન હોય જેવા કે Cl માઇનસ OH માઇનસ NCH2 twice OH minus. All the anion exchange is ion with solvent ion in mobile phase. મોબાઈલ ફેઝમાં બધા સોલ્વન્ટ તરીકે હોય છે. પ્રોપર્ટી ઓફ રેઝિન ડિપેન્ડ ઓન ધ કન્સ્ટિટ્યુએન્ટ, કે એનું આખું સ્ટ્રક્ચર કયા પ્રકારનું છે એના ઉપર ડિપેન્ડ કરે. તો હાયર ક્રોસ લિંક લિકેજ રિજિડ એન્ડ હાર્ડ, તે કઠણ હોય છે. બરાબર, કઠણ હોય અને રિજિડ ફોર્મમાં હોય છે, જળ તત્વો હોય. એ યુનિટ ઓફ ક્રોસ લિંક સેક્શન એન્ડ કેમિકલ કન્સ્ટિટ્યુએન્ટ આર એઝ ફોલોઝ, કે આપણે આકૃતિમાં દેખાય છે એ પ્રકારનું ટૂંકમાં એનું આખું બંધારણ હોય છે. બરાબર. CH2CH CH2CHની આખી લાઈન કોઈને નીચે જે છે ક્વાટર્નરી એમોનિયમ સોલ્ટ હોય છે. હવે કેટાયન રેઝિન અને એનાયન રેઝિન તમને મિશ્ર રચના કરીને બતાવેલા છે. એટલે કેટાયનમાં જો SO3H પ્લસ હોય ને આમાં N વાળું ગ્રુપ હોય તો એ રીતે જોડાયેલા હોય છે. હવે એની જે મેથડ છે એ આપણે આવતીકાલે જોઈશું. બરાબર, સેપરેશન ઓફ લેન્થ અને તત્વો જોઈ લઈશું. આવતીકાલે આપણો પાઠ જે છે એ આપણે પૂરો કરીશું. આજે અહીંયા સુધી રાખીએ. આભાર.